ગાર્ડનના 3 કલરના જનરલી આ બ્લુ કલરનો હોય છે અને માણસ છે ને ગરમ કરી અને મધ મેળવી અને બ્લુ ટી કરીને પીતા હોય છે. પણ આજે હું જોઉં છું કેવા કલર આવે છે. ત્રણેયનું મિક્સ કરીને કોકટેલ બનાવું છું. આજે બ્લુ રાખું છું પહેલાં. બ્લુનો કલર આવતો જાય છે. હવે આ કેવો કલર કહેવાય આને? પર્પલ નાખું છું. કોકટેલ કલર કેવો થાય છે. હવે આ વ્હાઈટ નાખું છું. જો કલર તો આવતો ગયો છે, પછી જરાક ગરમ કરું.